હું તને પ્રેમ કરું છું. ભલે અત્યાર સુધી ખુલીને મનની વાત તને કીધી ના હોય, કે ભલે શરમની આડમાં બોલેલી વાત બીજી વાર સ્વીકારી ના હોય, પણ સાચું કહું છું, હું તને ખૂબ પ્રેમ કરું છું. તું દર વખત પૂછે છે કે મને તારામાં શું ગમે છે અને હું કેમ તને આટલો બધો પ્રેમ કરું છું. અરે, આ તો કોઈ સવાલ હોય? તું જ કે મને. 5-6 કારણ હોય તો માણસ બોલી શકે, પણ મારી પાસે તો અગણિત કારણો છે, તો એનું વર્ણન કેવી રીતે કરું? હવે તું છે જ એટલી જબરદસ્ત કે તને પ્રેમ કર્યા વગર રહી જ ન શકાય. સાચું કહું તો તારા વિના મને કંઈ ગમતું નથી. તું હોય તો એવું લાગે છે જાણે બધું બરોબર છે. તું ના હોય તો કંઈ પણ ઠીક નથી લાગતું. તારી સાથે વાત ના થાય કે તારો ફોન આવવામાં થોડું મોડું થઈ જાય તો એકદમ બેચેન થઈ જાઉં છું, જાણે કોઈ પહાડ તૂટી પડ્યો હોય. તને તકલીફમાં જોઈને મારા ચહેરા પરથી સ્મિત એક ક્ષણમાં ગાયબ થઈ જાય છે, પણ જ્યારે મારી મશ્કરી સાંભળી તારા ચહેરા પર સ્મિત આવે છે તો મન નિશ્ચિંત થઈ જાય છે. કેવી રીતે આ લાગણીને વ્યક્ત કરું એ સમજાતું નથી. બસ એટલું ખબર છે કે આ જે પણ છે બહુ જ અદ્ભુત છે અને મારા જીવનમાં તારું ખૂબ મહત્ત્વ છે. જીવનમાં ચાલી રહી સમસ્યા એક ક્ષણમાં દૂર થઈ જાય છે જ્યારે ડગલે ને પગલે તું મારી સાથે ચાલે છે. તું પહેલી અને કદાચ અંતિમ એવી વ્યક્તિ છે જેણે મને આટલી સરળતાથી સમજી છે. તે તો મારી નાનામાં નાની વાત પણ ખૂબ ધ્યાનથી સાંભળી છે. તારા નિસ્વાર્થ પ્રેમ અને આદરે મને એટલું પ્રોત્સાહન આપ્યું છે કે ફરી એકવાર મને સપના જોવાની ઈચ્છા જાગી છે. પહેલી વાર એવું બન્યું છે જીવનમાં જ્યાં હું નિશ્ચિંત થઈને મનની વાત કહેવા લાગી છું અને સાચા અર્થમાં જીવન જીવવા લાગી છું. તારું પાત્ર એટલું રસપ્રદ છે કે તારી સાથે રહીને હું પણ ઘણું બધું નવું શીખવા લાગી છું. વ્યક્તિગત રીતે હું પણ કુશળ બનવા લાગી છું. તારી મહત્વાકાંક્ષાનું વર્ણન કરતા મારા શબ્દો પણ આજે ખૂટી રહ્યા છે. મને બસ એટલું જરૂર ખબર છે કે હું તને ખૂબ પ્રેમ કરું છું. હું તને જ ખૂબ પ્રેમ કરું છું.